ચીખોદરા જૂથ ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી ખાતે ચીખોદરાના ગ્રામ્યજનોએ આવેદન પત્ર થકી રજૂઆત કરી હતી કે ગામની ગૌચરની જમીનમાં ગામના લોકો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હોય. આ પશુપાલકો તેનો ઉપયોગ ઢોર ચરાવવા કરી રહ્યા છે અને તેના આધારે તેઓનું જીવન નિર્વાહ ચલાવે છે. હાલમાં કલેક્ટર દ્વારા ચીખોદરા ગામની બ્લોક સર્વે નંબર 420 વાળી જમીન વડોદરા શહેરના રખડતા પશુઓ માટે ફાળવવાની જાહેરાત કરવામાં આવી છે, જેથી ચીખોદરા ગામના પશુપાલકોની જીવાદોરીનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે અને પશુપાલકોને આર્થિક નુકસાન થવાની શક્યતા છે. પરિણામે ગામમાં બેરોજગારોની સંખ્યા પણ વધે તેવી પરિસ્થિતિ નિર્માણ થાય તેવા સંજોગો ઊભા થાય છે, જેથી જગ્યાની ફાળવણી બાબતે ગ્રામ્યજનોએ વિરોધ નોંધાવ્યો હતો. અમે સૌ ચીખોદરાના ગામના રહીશો છીએ અને આગેવાન તરીકે અમે આજરોજ અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારી સાથે જે અન્યાય થયો છે કે જે સરકારે જે કામ કરવું જોઈએ, કોર્પોરેશને જે નિભાવવું જોઈએ, બરાબર આજના જે પશુપાલકો છૂટા ઢોર મૂકી દેતા હોય અને એને રોકવા જોઈએ, એને કોઈ જગ્યાએ સ્થિર કરવા જોઈએ, તે રોકી નહીં અને અમારા ગામો ઉપર બનસ્વી રીતે ફાળવી દે, અમારા ગામમાં અમારી ખેતીને નુકસાન થાય, જે લોકો પોલીસ પાર્ટી સાથે એને ઘટતા નથી અને એની સામે કંઈ કાર્યવાહી કરતા નથી અને એ લોકોને અમારા ગામ મૂકવામાં આવે તો અમને કેટલું નુકસાન થાય અને અમારા જે પશુપાલકો છે એને ઓલરેડી અમારા ત્યાં જે ગૌચર છે નાનું ગૌચર હોય અને એટલા બધા પશુઓ હોય તેના છતાં આવું મનસ્વીપણે કરે છે. દાખલા જેમ આ તો સરકાર તો કેવું મનસ્વીપણું વર્ત કરી રહી છે. કાશ્મીરના આતંકવાદીઓ હોય એમને કે તમે યુપીના 5 જિલ્લા, ગુજરાતના 5 જિલ્લા એમાં જઈને તમે આતંકવાદ ફેલાવો વાંધો નહીં, એ રીતે અહીં આગળ અમારા ગામ ઉપર એમને થોપવાની વાત કરે છે. એટલે જે કલેક્ટરશ્રી પોતાના મનસ્વીપણે સરકારના આભારણ રૂપે કે કોઈ પણ રીતે કર્યું છે તેની રીતે અમારો ગામ લોકોનો સખતમાં સખત વિરોધ છે અને એ નહીં થાય તો અમે ગાંધી ચીજા પર કે પહેલાં ચાલીશું અને નહીં થાય તો અહિંસક લડત પણ લડીશું અને હિંસક લડત થશે તો પણ અમે કાર્યવાહી કરતા રહીશું. મારું ગોપાલસિંહ ઠાઠોડ. વડોદરા તાલુકાના ચીખોદરા જૂથ ગ્રામ પંચાયતના અમે રહીશો છે, પશુપાલકો છે, ખેડૂતો છે. અમારી ગૌચરની જમીન કલેક્ટરશ્રીએ 19 તારીખના સંદેશ પેપરમાં એમને ગૌચરની જમીન એક્વાયર્ડ કરવાનું જે આપ્યું છે અને અમારા કોર્પોરેશનના ઢોર અમારા ગામોમાં આપવાની તો અમારા ઢોર ક્યાં જશે, અમારો પશુપાલક ક્યાં જશે, અમે ક્યાં અમારી ગૌચરની જમીનમાં અમારું પશુપાલક ક્યારે એ કરશું. એટલે એક જમીન અમારી કોઈ પણ જગ્યાએ ફાળવાશે નહીં અને ફાળવેલી હશે તો અમે ત્યાં ઘૂસવા નહીં દઈએ અને અમે અમારા જે પશુપાલકો છે બધા ગામના દરેક જાતિના પટેલ, બ્રાહ્મણ, વાણિયા, ઠાકોર, ભરવાર, રબારી આ બધા લોકોના પશુપાલકો ક્યાં જશે. એટલે આ મનસ્વી જે કલેક્ટર સાહેબે જે પેપરમાં જાહેરાત આપી છે એ જાહેરાતનો અમે સખત વિરોધ કરીએ છીએ. એમાં કોઈ પણ જગ્યાએ અમે કશું થવા દઈએ નહીં. કેટલી જમીન માંગી છે તમારા ગામમાં? એ 10,000 ફૂટ કે જગીન માંગી છે. નામ તમારું? પ્રમોદભાઈ છગનભાઈ પટેલ, માજી સરપંચ.